हेलो ऑसम स्टूडेंट्स, ऑसम विज्ञान चैनल में तुम्हारा बधाई नू स्वागत छे। बीजो चेप्टर एसिड बेस अने क्षार धोरण 10 पार्ट आपणे जोवानो छे। छठो बोर्ड ऊपर लखेलू कामकाज छे पूरो थाय एटले आजनो टॉपिक पूरो थाय। विडियो शोर्ट एंड स्वीट छे, ध्यानथी जोजो, व्यवस्थित याद रखजो। मटीरियल छे डिस्क्रिप्शन नी अंदर छे, इंस्टाग्राम छे ई डिस्क्रिप्शन मां छे, मने डिस्क्रिप्शन मां चेक करो, सब्सक्राइब कर दो। क्षार नू नाम एसिड अने बेस, आवो आप चेप्टर नु नाम एसिड बेस अने क्षार हतु। हवे आपणे क्षार सुधी पूगी गया, बहु वार लाई गई नहीं नहीं। क्षार छे ने नाम अणु सूत्र लखेला छे, नाम कही दो। K2SO4 पोटेशियम सल्फेट, Na2SO4 सोडियम सल्फेट, CaSO4 कैल्शियम सल्फेट, MgSO4 मेग्नेशियम सल्फेट, CuSO4 कॉपर सल्फेट, NaCl सोडियम क्लोराइड, NaNO3 सोडियम नाइट्रेट। तण होय एटले बे अक्षर नाम नाइट्रेट, बे होय तो तण नु नाम नाइट्राइट। Na2CO3 सोडियम कार्बोनेट, NH4Cl एमोनियम क्लोराइड। तो आनी अंदर क्या एसिड आवेला हशे ने क्या बेज आवेला हशे? तो एसिड छे एनो महत्वनो गुणधर्म पीएच मापक्रम उपरथी खबर पड़े कि एच प्लस छे। बेज नो महत्वनो गुणधर्म ओ एच माइनस छे। तो बस आ कॉन्सेप्ट ने ध्यान में राखीने आवुं, जो एसिड आमां आवेलो हशे तो एच प्लस ई पेलो होय छे, तो एनो जे अहीं ऋण भाग हशे ने अहीं हशे, तो अहीं एकलो हाइड्रोजन જ થાય એટલે અહીં આવે H2। ઋણ ભાગ કયો? તો કે SO4। તો એવી જ રીતે બેઝ માટે જવાબદાર કોણ? તો કે OH। તો આ નેગેટિવ છે તો પોઝિટિવ પાર્ટ અહીં આવશે, કે KOH। Na2SO4 હાઇડ્રોજન પોઝિટિવ ચાર્જ, એનો બીજો નેગેટિવ પાર્ટ અહીંયા HSO4 આવું ન હોય, H2SO4 હશે। બેઝ ક્યાં? તો કે બેઝ એટલે OH, એનો જે પાર્ટ છે અહીંયા તો કે NaOH। હા, હવે આ જ રીતે આપણે ટેબલમાં બીજું જોવાનું, CaSO4 એટલે H2SO4 અને CaOH ટ્વાઇઝ, MgSO4 છે તો અહીંયા આવે H2SO4, અહીંયા MgOH ટ્વાઇઝ, CuSO4 છે તો અહીંયા આવે H2SO4 CuOH ટ્વાઇઝ, NaCl છે તો અહીંયા Cl ધરાવતો HCl એસિડ, હાઇડ્રોક્લોરિક એસિડ, એને ભેગું હોય H, NaOH, NaNO3 તો HNO3, અહીંયા આવે NaOH, Na2CO3 એટલે H2CO3 કાર્બોનિક એસિડ, H2+CO2 થી બને। તમે જે મસાલા સોડા સિંગ સોડા પીવશો, એ સોડાના પાણીની અંદર આ હોય છે ભાઈ, અહીંયા રહેલો NaOH સાથે જોડાય NaOH થાય, NH4Cl તો NH4Cl, Cl ઉપરથી HCl અને અહીંયા NH4OH। આના સિવાય NH3 લખેલું હોય તો ઈ બેઝ જ કહેવાય છે, ભૂલવું નહીં। હવે વાત કરીએ ક્ષાર પરિવારની, તો ક્ષાર પરિવાર કયો? તો કે તમારી પાસે રહેલા કોઈ પણ સંયોજનોમાં સમાન ધન અથવા સમાન ઋણ આયનોનો મૂલક આવેલો હોય એને કહેવામાં આવે ક્ષાર પરિવાર। એક સમાન ધન અથવા ઋણ આયનો નો મૂલક ધરાવે એને હું કહેવામાં આવે ક્ષાર પરિવાર। જેમ કે હું વાત કરું સોડિયમ નો ક્ષાર પરિવાર, તો સોડિયમ નો ક્ષાર પરિવાર જોઈએ તો સોડિયમ કેવો વીજભાર? તો કે Na+, એટલે અહીંયા NaCl, બીજું Na2CO3, આ બે ક્ષાર છે કે જેમાં કોણ? સોડિયમ ધન આયન તરીકે આવ્યો, મૂલક એટલે એનો વિસ્તાર, એનું સંયોજન। એવી જ રીતે ક્લોરીન ને જોઈ, ક્લોરીન નો ક્ષાર પરિવાર, ક્લોરીન ઋણ વીજભાર ધરાવે એટલે NaCl, KCl ક્લોરીન ઋણ વીજભાર ધરાવતું પરિવાર બન્યું, આ છે ક્ષાર પરિવાર। બીજા આવા તમે સંયોજનો લઈ શકો છો। હવે તટસ્થ ક્ષાર કોને કહેવાય, એસિડિક ક્ષાર કોને કહેવાય અને બેઝિક ક્ષાર કોને કહેવામાં આવે? તો કે જ્યારે તમે રાસાયણિક પ્રક્રિયા કરો
અને આ પ્રક્રિયાની અંદર તમારી પાસે આવેલા એસિડ અને બેઝ જો એસિડ અને બેઝ એ બેનો સ્વભાવ પ્રબળ હશે તો એનાથી બનતું સંયોજન હંમેશા કેવું હશે તટસ્થ બે એકબીજાની અસરને નાબૂદ કરી નાખશે હું પ્રભાવી હું પ્રભાવી તો કોઈ નથી પ્રભાવી પણ એવી જ રીતે જો તમારી પાસે રહેલો એસિડ અને બેઝ છે આ બે વચ્ચે પ્રક્રિયા કરશો એટલે ક્ષાર બનવાનો છે તો નક્કી જ છે પણ જો તમારી પાસે પ્રબળ એસિડ હશે તો આ પ્રબળ એસિડ પોતાની છાપ આ ક્ષાર ઉપર રાખશે અને ત્યારે તમને જળશે એસિડિક ક્ષાર જેણે પોતાની અસરને પ્રભાવી દેખાડેલી છે એ બેનો એસિડિક ક્ષાર હવે વાત કરીએ બેઝિક ક્ષારની તો બેઝિક ક્ષારમાં શું હશે તો કે અહીંયા રહેલો એસિડ બાજુમાં આવેલો બેઝ આ વખતે કોણ પ્રબળ હશે તો કે બેઝ જે પ્રબળ છે એણે પોતાની અસર કરી એટલે હવે બનેલો જે આપણો ક્ષાર છે એ બેઝિક સ્વભાવ ધરાવે છે હવે આજનો વિડીયો છે ને આપણે અહીં સુધી રાખીએ છીએ આના પછીના વિડીયોની અંદર આપણે અલગ અલગ પ્રકારની બનાવટો ને એ જોવાના છીએ પણ આપણે જાતા જાતા હોમવર્કના પ્રશ્નોને જોઈ લઈએ હવે આપણે હોમવર્કના પ્રશ્નો જોઈ લઈએ એમાં પહેલો વાળો પ્રશ્ન K2SO4 પોટેશિયમ સલ્ફેટમાં બેઝ કયો છે એસિડ અને બેઝ ગોતતા શીખવેડા બીજું ક્લોરીન ના ક્ષાર પરિવારનું એક ઉદાહરણ આપવાનું છે અને ત્રીજું આમલીમાં કયો એસિડ આવેલો હોય જે અગાઉના વિડીયોમાંથી છે જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો વધારે વધારે શેર કરો અને સબસ્ક્રાઈબરોને જોડો ગોતો સબસ્ક્રાઈબરોને વિડીયોને એટલો શેર કરો કે બધાયથી ખબર પડે કે આ ચેનલમાં વિજ્ઞાન આવે છે થેન્ક યુ